જોઈએ. એના પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 29, તરુણાવસ્થામાં છોકરામાં થતા ફેરફારો જણાવો. જો આ ક્વેશ્ચન ચેપ્ટર નંબર 8નો છે અને બોર્ડની અંદર 2 માર્કની અંદર આ ક્વેશ્ચન તમને પૂછાય છે. ઓકે, હવે તરુણાવસ્થાની અંદર છોકરામાં થતા ફેરફારો, સૌ પ્રથમ તો વાત આપણે એ કરવાની થાય કે તરુણાવસ્થાની શરૂઆત ક્યારે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તરુણાવસ્થાની શરૂઆત છોકરાની અંદર 13 થી 14 વર્ષની ઉંમરે થાય છે. 13 થી 14 વર્ષની ઉંમરે છોકરાની અંદર તરુણાવસ્થાની શરૂઆત થાય છે. હવે જો આ પ્રશ્ન અલગ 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 ઘણી બધી રીતે પૂછાય, તમને ઘણી વાર એવો શબ્દ ના આપે કે તરુણાવસ્થા, તમને આની જગ્યાએ એમ આપી દઈએ કે મુગ્ધાવસ્થામાં થતા ફેરફારો જણાવો, એમ આપી દઈએ કિશોરાવસ્થામાં થતા ફેરફારો જણાવો, યૌવનાવસ્થામાં થતા ફેરફારો જણાવો, તો પણ આપણે આન્સર આ સેમ જ લખવાનો થશે. ક્યારથી શરૂઆત થાય છે? તો કે 13 થી 14 વર્ષ, 13 થી 14 વર્ષની ઉંમરે તરુણાવસ્થાની શરૂઆત થાય છે. ખ્યાલ પડે છે? ત્યારબાદ તેની અંદર શું થાય છે? તો કે પુરુષમાં રહેલા શુક્રકોષો શુક્રપિંડની અંદરથી જે આ શુક્રકોષો છે એ સક્રિય બને છે. ક્યારે? તરુણાવસ્થા દરમિયાન, મીન્સ કે 13 થી 14 વર્ષની ઉંમરે. ઓકે, ત્યારબાદ મુખ્ય લક્ષણો તરફ આગળ વધીએ. દાઢી અને મૂછ ઉગવાની શરૂઆત થાય છે. દાઢી અને મૂછ ઉગવાની શરૂઆત થશે કે સમય દરમિયાન? તો કે તરુણાવસ્થા દરમિયાન. ઓકે, છોકરાના અવાજમાં ફેરફારો થશે. છોકરાનો અવાજ ઘેરો અને કર્કશ બનશે, ઘાટો અવાજ બનશે, ઘોઘરો અવાજ બનશે તરુણાવસ્થા દરમિયાન. અવાજની અંદર શું ફેરફાર થાય છે? તો કે ઘેરો અવાજ બને છે, ઘોઘરો અવાજ બને છે અને કર્કશ. આ જે ફેરફાર છે એના અવાજની અંદર થાય છે. પ્લસમાં હજી એક ફેરફાર છે કે અમુક સમય સંજોગો વસાદ શિશ્ન જે છે તે ટટ્ટાર થાય છે. શિશ્નની સાઈઝની અંદર ફેરફાર થાય છે. તરુણાવસ્થા દરમિયાન શું શું ફેરફારો થાય છે ફરી એકવાર જોઈ જઈએ. શરૂઆત ક્યારે થાય છે? તો કે 13 થી 14 વર્ષની ઉંમરે શુક્રકોષોની શરૂઆત થાય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષોનો ત્યાગ થવાની શરૂઆત થાય છે. દાઢી મૂછ ઉગવાની શરૂઆત થાય છે એટલે કિશોરાવસ્થા તરુણાવસ્થા દરમિયાન. ત્યારબાદ અવાજની અંદર શું ફેર પડે છે? તો કે તેનો અવાજ જે છે તે ઘેરો બને છે, ઘોઘરો બને છે અને કર્કશ અવાજ બને છે. ત્યારબાદ તેનું જે શિશ્નનો ભાગ છે તે આ શિશ્નનો ભાગ અમુક સંજોગો વસાદ ટટ્ટાર બને છે. તો આ જે ફેરફારો હતા એ હતા તરુણાવસ્થા દરમિયાન છોકરામાં થતા ફેરફારો. ઓકે, ડન.